નમસ્કાર, આપની સાથે હું છું તેજસ ફટાફટ ટોપ 10 ન્યૂઝ માં આપ સૌનું સ્વાગત છે. અંતે ધારણાઓ સાચી પડી, ભાજપ અને પીડીપી ના ગઠબંધન વાળી સરકાર અત્યારે જમ્મુ કાશ્મીર માં તૂટી પડી છે. મહેબુબા મુફ્તી ને રાજીનામું આપવું પડ્યું છે. આગામી 6 મહિના સુધી રાજ્યપાલ શાસન અમલમાં રહેશે અને જો 6 મહિનામાં કોઈ પણ પક્ષ, કોઈ પણ સરકાર પોતાનો પક્ષ સાબિત નહીં કરે તો રાષ્ટ્રપતિ શાસન અમલમાં આવશે. જમ્મુ કાશ્મીરની ગઠબંધન વાળી સરકારમાંથી ભાજપે ટેકો પાછો ખેંચતા એવું નિવેદન કર્યું છે કે રાષ્ટ્ર ધર્મથી ઉપર બીજો કોઈ ધર્મ નથી. જમ્મુ કાશ્મીરની એકતા, અખંડિતતા અને સલામતી માટે અમે કંઈ પણ કરી છૂટીશું. લાગે છે આનો ફાયદો 2019ની ચૂંટણીમાં જરૂર મળશે. ભારતીય સૈન્ય દ્વારા પાકિસ્તાન સરહદ પર અત્યારે સ્નાઈપર શૂટર મૂકવાની તૈયારીઓ ચાલી રહી છે. હવે માથું ઝુકાવી નમસ્કાર નહીં, માથામાં ગોળીઓ મારી જવાબ આપવામાં આવશે. દિલ્હીની ગાદી પર કોણ બેસશે અમે નક્કી કરીશું. 2014ની ભૂલ 2019માં દોહરાવવામાં નહીં આવે, આવું નિવેદન શિવસેના તરફથી કરવામાં આવ્યું છે. અરે ભાઈ, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી કોણ બનશે એ પણ તમારા હાથની વાત નથી અને તમે દિલ્હીની વાત કરો છો. ધરણા દાસ અરવિંદ કેજરીવાલ અને તેની ટીમ દ્વારા હવે એક નવું તૂત ઊભું કરવામાં આવ્યું છે. તેઓ હવે દિલ્હીમાં ઘરે ઘરે જઈને સમજાવશે કે દિલ્હીમાં શું ચાલી રહ્યું છે. અરે ભાઈ, દિલ્હીની પ્રજા બધું જ જાણે છે કે શું નાટકો ચાલી રહ્યા છે. અરુણ જેટલી દ્વારા એક નવું નિવેદન કરવામાં આવ્યું છે કે પેટ્રોલના ભાવમાં ઘટાડો કરવામાં નહીં આવે. નરેન્દ્ર મોદીની 4 વર્ષની સરકારના શાસન દરમિયાન એક્સાઇઝ ડ્યુટીમાં એક પણ વખત ઘટાડો કરવામાં નથી આવ્યો. ક્યાં ગયા એ છે દિનના વાયદાઓ. અને જો સરકાર આતંકવાદીઓ વિરુદ્ધ હવે કોઈ પણ પગલાં નહીં લે તો હું મારા દીકરાના હથિયારાઓનો ખાતમો કરીશ. જવાન ઔરંગઝેબના પિતાનું આક્રોશ ભરેલું નિવેદન. એક ચિંગારી મોટી આગ બને તે પહેલા સરકાર કંઈક પગલાં લે તે જરૂર. અનુકૃતિ વાસ બની મિસ ઇન્ડિયા 2018, ફર્સ્ટ રનર અપ મીનાક્ષી. વન ડે ક્રિકેટના ઇતિહાસમાં ઇંગ્લેન્ડે બનાવ્યો વર્લ્ડ રેકોર્ડ. ઓસ્ટ્રેલિયા સામેની મેચમાં ફટકાર્યા 481 રન. ઓસ્ટ્રેલિયા 242 રને હારી. તો આ હતા આજના ફટાફટ ટોપ 10 ન્યૂઝ. આવા જ સમાચારો માટે જોતા રહો લોક ફરિયાદ ન્યૂઝ રાજકોટ અને અમારી યુટ્યુબ ચેનલ RJT લોક ફરિયાદ ન્યૂઝ રાજકોટને સબસ્ક્રાઇબ કરો. અવાજ તમારો, કલમ અમારી. નમસ્કાર.